ભરેલા રીંગણ બટેટાનું શાક તો બધાનું માનીતું, પણ ઘણાને આ શાક બનાવવામાં એ ફરિયાદ હોય કે કુકરમાં બનાવીને તો તેલ અને રસો બધું મિક્સ થઈ અને શાક બન્યા પછી તેલ અલગ નથી થતું અને વધારે ચડી મેશ થઈ જાય છે. જો છૂટું વઘારીએ ને તો બરાબર ચડતું નથી. તો કિચન સિરીઝમાં આજે આપણે બધી ટિપ્સ ધ્યાનમાં રાખી એક નહીં પણ બે અલગ અલગ અને એકબીજાથી ચડિયાતા સ્વાદના ભરેલા રીંગણ બટેટાનું એક શાક કુકરમાં રસાવાળું બનાવશું અને બીજું ડ્રાય ભરેલું શાક જે 2 દિવસ સુધી વાપરી શકાય ને તેવું બનાવીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં 2 પ્રકારના રીંગણ બટેટાના શાક બનાવવા માટે મેં 8 નાની સાઈઝના બટેટા અને કાળા રીંગણ લીધા છે. સાથે 2 ભરી શકાય ને તેવા લીલા મરચાં પણ લીધા છે. હવે આ રીંગણ બટેટાને 2 સરખા ભાગમાં વહેંચી લઈશું. ત્યાર પછી એક રીંગણ લઈ આ રીતે ઉપરનો લીલો ડીટીયાવાળો ભાગ છે ને તે કાઢી લઈશું અને ત્યાર પછી નીચેની સાઈડ આવો ઊભો કટ રીંગણમાં 3/4 સુધી લગાવશું અને આ રીંગણને પાણીમાં રાખશું જેથી તે કાળા ના પડે. એ જ રીતે નાના બટેટાની છાલ ઉખાડી લઈશું અને બટેટાની છાલ ઉખાડ્યા પછી બટેટામાં ઉપરથી 2 કટ 3/4 સુધી લગાવી લેવાના છે. હવે બટેટાને પણ પાણીમાં રાખશું જેથી તે કાળા ના પડે. અહીં આ રીતે બધા રીંગણ બટેટા પાણીમાં સમારી અને રાખ્યા છે. તો હવે ભરેલા ડ્રાય શાકમાં ઉમેરવા માટે લીલા મરચાં લીધા છે. તો તેમાં પણ આવી રીતના ઊભો કટ લગાવશું અને અંદરની આ રીતે બટર સ્પૂન કે ચમચીના હેન્ડલ વડે વેઈન અને બીજ કાઢી લઈશું. મરચાં પણ સાફ થઈ ગયા છે. તો હવે પહેલાં રસાવાળા ભરેલા રીંગણ બટેટાનું શાક બનાવી લઈએ. તો પ્રથમ મિક્સરના જારમાં 12 થી 15 સિંગદાણા ઉમેરશું. 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરશું. ઢાંકણ ઢાંકી બંનેને પીસી પાવડર બનાવી લેવાનો છે. પીસાયેલા પાવડરને એક બાઉલમાં કાઢી લઈશું. હવે મસાલો પણ કરી લઈએ. જેના માટે પીસેલા સિંગદાણા અને તલમાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું. 1 ટીસ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. 1/2 ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરશું. 1/2 ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. 2 ટીસ્પૂન ખાંડ ઉમેરી દેવાની છે. સાથે સમારેલી કોથમીર પણ ઉમેરશું. હવે બધું હાથ વડે હલાવી એકદમ સરસ મિક્સ કરી દઈશું. રીંગણ બટેટાના શાકમાં નોર્મલ મસાલા સાથે થોડા એવા પ્રમાણમાં સફેદ તલ અને સિંગદાણાનો ભૂકો ઉમેરીને તો શાકની ગ્રેવી છે ને તે ઘાટી પણ બનશે અને સ્વાદમાં વધુ સ્વાદિષ્ટ બને છે. સૂકા મસાલા મિક્સ થઈ જાય ને એટલે હવે આ મસાલામાં 2 ટીસ્પૂન જેટલી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ પણ ઉમેરી દેવાની છે. જો તમે લસણ ના ખાતા હોય ને તો લસણ નહીં ઉમેરવાનું. હવે કોરા મસાલામાં એકદમ સરસ બધું મિક્સ થઈ જાય ને ત્યાર પછી તેમાં સૌથી છેલ્લે 1/4 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું અને બધું મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ અને ભરવાનો મસાલો તૈયાર છે. તો હવે પાણીમાં રાખેલા રીંગણ બટેટામાંથી અડધા રીંગણ બટેટા છે ને તે આપણે પાણીમાંથી બહાર કાઢી લઈશું અને બનાવેલો મસાલો છે ને તે પહેલાં કટ પાડેલા આખા રીંગણમાં આ રીતે ભરી લઈશું. સમય તેટલો મસાલો રીંગણમાં ભરાઈ જાય ને એટલે એ જ રીતે બટેટામાં પણ મસાલો ભરી લેવાનો છે. અહીં આ રીતે બધા જ બટેટા અને રીંગણમાં મસાલો ભરાઈ ગયો છે. તો વધેલા મસાલાનો ઉપયોગ આપણે વઘારમાં કરશું. હવે રીંગણ બટેટાનું રસાદાર શાક વઘારવા માટે ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ભરેલા શાકમાં હંમેશા તેલ વધારે જ જોઈએ છે. માટે આ શાકનો સાચો સ્વાદ લાવવા માટે તેલ ઉમેરવામાં બિલકુલ કચાશ નહીં કરવાની. તેલ ગરમ થાય ને એટલે 1/2 ટીસ્પૂન રાઈ ઉમેરશું. 1/2 ટીસ્પૂન જીરું ઉમેરશું. 1 સૂકું લાલ મરચું ઉમેરશું અને થોડી એવી હિંગ પણ ઉમેરી દઈશું. બસ તેલમાં રાઈ જીરું ફૂટી અને ઉપર આવવા લાગે ને એટલે તેમાં મસાલા ભરેલા બટેટા વઘારમાં ઉમેરી દઈશું. એ જ રીતે ભરેલા રીંગણ પણ ઉમેરી દેવાના છે. હવે લગભગ 1 મિનિટ સુધી તેલમાં ભરેલા રીંગણ અને બટેટા સાતળવાના છે જેથી બંને તેલમાં સરસ સતળાઈ જાય. થોડું એવું સાતળ્યા પછી હવે ભરેલા બટેટા રીંગણમાં ઉપરનું પડ સરસ સતળાઈ ગયું છે. તો આ સમયે 2 ટમેટાની ગ્રેવી કરી અને ઉમેરી દઈશું. હવે ગ્રેવી સાથે ભરેલા રીંગણ બટેટાને વઘારમાં સહેજ એવા મિક્સ કરી અને સાતળશું. ટમેટાની ગ્રેવી સતળાઈ જાય ને એટલે રીંગણ બટેટા ભર્યા પછી વધેલો મસાલો હતો ને તે શાકમાં ઉમેરી દઈશું. મસાલાને પણ શાકમાં મિક્સ કરવાનો જેથી તે સરસ સતળાઈ જાય. અહીં ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે રીંગણ બટેટાના શાકમાં મસાલો કરી અને ગ્રેવીમાં શાક સાતળવાથી ઉમેરેલા બધા મસાલા છે ને તે સતળાઈ તેની ફ્લેવર ઉભરી અને બહાર આવે છે અને જ્યારે ગ્રેવી મસાલા સાથે સતળાય અને તેલ ફૂટી અલગ થાય ને પછી જ પાણી ઉમેરવાનું જેથી શાકમાં રસો ઘાટો થશે અને શાક બન્યા પછી તેલ અને રસો છે ને તે બંને અલગ રહેશે અને શાક ક્યારેય તેલ પણ નહીં શોષે. માત્ર અડધી મિનિટ મિક્સ કર્યા પછી હવે મસાલો સતળાય અને તેલ ફૂટી અને ઉપર આવી ગયું છે. તો આ સમયે મેં અહીં 1 કપ પાણી લીધું છે. તો તેમાંથી પોણા કપ જેટલું પાણી તેમાં ઉમેરી દઈશું. પાણી ઉમેર્યા પછી સહેજ એવું મિક્સ કરી કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને કુકરમાં સીટી લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર કુકરમાં 3 સીટી કરી લેવાની છે.
કુકરમાં ભરેલા રીંગણ બટેટાનું રસાવાળું શાક બને છે ને એ દરમિયાન આપણે 2 દિવસ ઉપયોગમાં લઈ શકાય ને તેવું પહેલા શાકથી બિલકુલ અલગ ડુંગળી લસણ વગરનું કોરું રીંગણ બટેટાનું ભરેલું શાક બનાવી લઈએ, જેના માટે પહેલાં રીંગણ બટેટા ભરવા માટેનો મસાલો બનાવીએ. કોરો ભરેલા શાકનો મસાલો બનાવવા માટે અહીં 2 ટીસ્પૂન જેટલું કોપરાનું ઝીણું ખમણ લઈશું. તેમાં 1 ટીસ્પૂન પીસેલા સફેદ તલ ઉમેરશું. સાથે 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. થોડી સમારેલી કોથમીર પણ ઉમેરી દેવાની છે. આ શાકમાં લીલા ધાણા વધારે ઉમેરવાથી શાકનો સ્વાદ છે ને તે એકદમ સરસ લાગે છે. હવે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરશું. 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દઈશું. 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને અડધી ટીસ્પૂન ગરમ મસાલા પાવડર ઉમેરશું. 1/4 ટીસ્પૂન મીઠું પણ ઉમેરી દઈશું અને અડધી ટીસ્પૂન આમચૂર પાવડર ઉમેરશું. આ શાકનો ઉપયોગ આપણે બીજા દિવસે પણ કરવાનો હોય છે, જેથી આ શાક બનાવવામાં બધા ડ્રાય મસાલા વાપરશું. હવે મિક્સ કર્યા પછી છેલ્લે 2 ટીસ્પૂન જેટલો ગોળ ઉમેરશું અને મિક્સ કરશું. ડ્રાય ભરેલા રીંગણ બટેટાના શાકમાં ગળાશમાં ગોળ ઉમેરશો ને તો આ શાકનો સ્વાદ ખૂબ જ અલગ અને સરસ આવશે. મસાલો તૈયાર છે તો હવે પાણીમાં રહેલા રીંગણ બટેટાને પાણીમાંથી બહાર કાઢી લઈશું અને પહેલા શાકની જેમ ભર્યા હતા ને તે જ રીતે પહેલા રીંગણમાં લગાવેલા કટમાં આ રીતે મસાલો ભરી દઈશું. રીંગણમાં મસાલો ભરાઈ જાય ને એટલે એ જ રીતે બટેટામાં પણ કટ લગાવ્યો હતો ને તેમાં મસાલો ભરી લઈશું. અહીં હવે બધા રીંગણ અને બટેટા ભરાઈ ગયા છે, પણ શાકમાં આપણે મરચાં પણ ભરીને ઉમેરવાના છે, માટે કટ લગાવી અને રાખેલા મરચાં હતા ને તેમાં પણ આ રીતે મસાલો ભરી દઈશું. બંને મરચાંમાં મસાલો ભરી લીધા પછી વધેલા મસાલાનો આપણે શાકના વઘારમાં ઉપયોગ કરશું. આજે આપણે કોરું અને 2 દિવસ સાચવી શકાય ને તેવું શાક બનાવવા માટે માટીના વાસણનો ઉપયોગ કરશું, જેના માટે ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ થતા માટીના વાસણમાં 3 ટેબલસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થયેલા તેલમાં અડધી ટીસ્પૂન રાઈ ઉમેરશું, અડધી ટીસ્પૂન જીરું ઉમેરશું, સાથે થોડી હિંગ ઉમેરશું અને 1 સૂકું લાલ મરચું ઉમેરી દઈશું. મીઠા લીમડાના પાન પણ ઉમેરવાના છે. વઘારમાં રાઈ જીરું બધું ફૂટી અને ઉપર આવી જાય ને એટલે તેમાં ભરેલા રીંગણ બટેટામાંથી ફક્ત બટેટા તેલમાં ઉમેરશું અને તેને મિક્સ કરી દઈશું. સહેજ એવું મિક્સ કરતા બટેટા સતરાઈ જાય ને એટલે ત્યાર પછી કઢાઈનું ઢાંકણ ઢાંકી ગેસની સાવ લો ફ્લેમ પર બટેટાને 3 થી 4 મિનિટ ચડવા દઈશું. પણ હા, આ શાક પૂરું જ કરવાનું હોવાથી શાક ચડવામાં ક્યાંય પણ પાણીનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. અહીં બટેટા ચડતા લગભગ 3 મિનિટ જેવો સમય થઈ ગયો છે, તો ફરીથી માટીના કઢાઈનું ઢાંકણ ખોલશું. અહીં ભરેલા બટેટા છે ને તે સહેજ એવા સતરાઈ અને ચડી ગયા છે, તો આ સમયે તેમાં ફક્ત ભરેલા રીંગણ જ ઉમેરી દેવાના છે. હવે ભરેલા રીંગણને પણ બટેટા સાથે મિક્સ કરી અને સાતળશું અને ફરી કઢાઈને ઢાંકણ ઢાંકી શાક ચડવા દઈશું. વધુ 4 મિનિટ શાક ચડ્યા પછી કઢાઈનું ઢાંકણ ખોલીશું. જુઓ, ગોલ્ડન બ્રાઉન કલરના બટેટા અને રીંગણ સરસ ચડી ગયા છે અને એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. ચપ્પુ વડે બટેટા અને રીંગણ ચેક કરશું. બંને અંદર સુધી સરસ ચડી ગયા છે. તો હવે ભરેલા મરચાં પણ રીંગણ બટેટાના શાકમાં ઉમેરી દઈશું અને વધુ 2 થી 3 મિનિટ ચડવા દઈશું. મરચાંને ચડતા વધુ સમય નથી લાગતો, એટલે 2 મિનિટ પછી કઢાઈનું ઢાંકણ ખોલશું. અહીં જુઓ, મરચાં પણ સતરાય તેની ઉપરની સ્કિન સોફ્ટ થઈ ગઈ છે. તો આ સમયે રીંગણ બટેટા અને મરચાં ભર્યા પછી વધેલો મસાલો હતો ને તે ઉમેર્યો છે, પણ કેમેરાની સ્વિચ છે ને તે ઓન ના થઈ, તેથી તેનું વિડીયો શૂટિંગ નથી થયું. અહીં મસાલો ઉમેરી ભરેલા રીંગણ બટેટા મરચાં સાથે મસાલો મિક્સ થઈ ગયો છે. તો હવે મસાલાને મિક્સ કર્યા પછી બધું હલાવી અને સરસ કરી દઈશું અને ત્યાર પછી ઢાંકણ ઢાંકી અડધી મિનિટ ગેસમાં ચડવા દઈશું. ઢાંકણ ખોલતા જુઓ, સુગંધીદાર શાકનો મસાલો સતરાય અને તેલ ફૂટી ઉપર આવી ગયું છે. અહીં તમે જોયું ને કે આ શાકમાં ક્યાંય પણ પાણીનો ઉપયોગ નથી કર્યો અને બધા ડ્રાય મસાલા વાપર્યા છે, જેથી આ શાક છે ને એકદમ સરસ ચડી પણ ગયું છે અને આ શાક ઠંડુ પણ 2 દિવસ સુધી સારું રહે છે, જેથી સાતમના ઠંડા એકટાણામાં 1 દિવસ પહેલાં બનાવી અને આ શાક બીજા દિવસે ઉપયોગમાં લઈ શકાય છે. બિલકુલ ખરાબ નથી થતું અને સ્વાદ તો એટલો સરસ ને કે ના પૂછો વાત. તૈયાર થયેલા ડ્રાય ભરેલા રીંગણ બટેટાના મરચાંના શાકને સમારેલી કોથમીર વડે ગાર્નિશ કરી દઈશું અને પછી ઢાંકણ ઢાંકી દઈશું. બીજી બાજુ કુકરમાં રસાવાળું ભરેલું શાક બની અને તૈયાર છે, તો તેનું પણ ઢાંકણ ખોલીશું. અહીં તમે જોઈ શકો છો કે સુગંધીદાર રસાવાળું ભરેલું શાક બની અને તૈયાર છે. સાથે તેલ પણ ફૂટી અને અલગ થયું છે અને રસો પણ ઘાટો રહ્યો છે. ચપ્પુ વડે ચેક કરતા બંને સરસ ચડી ગયા છે અને આખા પણ રહ્યા છે. તો હવે આ બંને શાક આપણે પીરસી પણ લઈએ. પ્રથમ એકદમ સ્વાદિષ્ટ ભરેલા રીંગણ બટેટાનું કુકરમાં બનાવેલું રસાદાર શાક પીરસી લઈશું. એકદમ રસાદાર રીંગણ બટેટાનું ભરેલું શાક આ રીતે બનાવશો ને તો તે ક્યારેય તેલ નહીં શોષે અને એકદમ મેશ પણ નહીં થાય અને કુકરમાં પણ આખું ભરેલું રહેશે. આ શાક પીરસાઈ જાય ને એટલે હવે માટીની કઢાઈમાં પાણીના ઉપયોગ વગર બનાવેલું અને 2 દિવસ સારું રહે ને
તેવું ભરેલું રીંગણ બટેટાનું શાક પણ પીરસી લઈએ. એકબીજાથી બિલકુલ અલગ સ્વાદ, સુગંધના અને ચડિયાતા સ્વાદના આ ભરેલા રીંગણ બટેટાના શાક આ રીતે બનાવીને પીરસું ને તો ઘરમાં બધાને ચોક્કસ ભાવશે જ ભાવશે, પણ મહેમાન આવશે ને તો તેને પણ ભાવશે. તો ફ્રેન્ડ્સ, આ બંને ભરેલા રીંગણ બટેટાના શાકની રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અને આ વિડીયો જો તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરી દેજો. અને જો આ વિડીયો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો ને તો અમારા પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી આવી ઉપયોગી રેસીપીના વિડીયોના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.